नमस्कार मित्रों, तो आ वीडियो में आप जोईशू एम ए सेमिस्टर फोर ना एम सी क्यू जो मनोविज्ञान पेपरना। तो खास तो पीके कोटावाला आर्ट्स कॉलेज तेमज मनोविज्ञान विभाग ने खूब खूब शुभेच्छाओं विद्यार्थी मित्रों तरफ थी कि जमने आ मटेरियल एम बनाव्यू है। एक ग्रोथ ऑफ माइंड पुस्तक कोणे लख्यू छे, तो कोफ्का 1921। बे वर्धेमरे तेना प्रयोगनुं शुं नाम आप्युं हतुं, तो फाई घटना फाई फिनोमिनन तरीके ओळखाय छे। त्रण मैक्स वर्धेमरे 1912 शेनो प्रयोग कर्यो हतो, तो गतिना प्रत्यक्षीकरणनो। चार कोईपण स्वतंत्र अने जुदू तरी आवू एकम जे संपूर्ण धरावे तेने शुं कहे छे, तो गेस्टाल्ट कहे छे। पांच समष्टिवादीओ शेनो विरोध कर्यो हतो, तो अणुतत्ववादना सिद्धांतनो। छ मगजमां थती प्रक्रिया अने क्षेत्ररचना ए भौतिक वास्तविकता छे, आ कया सिद्धांत प्रमाणे छे, तो मनोशारीरिक समरूपतानो सिद्धांत। सात प्रत्यक्षीकरणना संगठनना नियमों कोणे आप्या छे, वर्धेमरे 1923 मित्रों प्रत्यक्षीकरण संगठनना नियमों आप्या। आठ आंतरसूज द्वारा शिक्षणना प्रयोगमां कोनो फाळो विशेष छे, तो आंतरसूज द्वारा शिक्षणना प्रयोगनो प्रयोगमां वोल्फगैंग कोहलरनो अहींया पूरुं नाम आपेलुं छे, एनो फाळो महत्वनो छे। नवमो प्रश्न, प्रिंसिपल्स ऑफ टोपोलॉजिकल साइकोलॉजी कोनो पुस्तक छे, तो ए कुर्ट ल्यूननुं पुस्तक छे। अग्यार मनोविश्लेषणवादनी स्थापना कोणे करी हती, तो मनोविश्लेषणवादनी स्थापना डॉक्टर सिगमंड फ्रॉइडे करी हती। बार फ्रॉइडनी विचारसरणी पर खाली जग्यानो प्रभाव पड्यो हतो, तो डार्विनवादनो प्रभाव पड्यो हतो। तेर स्टडीज इन अ हिस्टेरिया कोनो पुस्तक छे, तो फ्रॉइड एने ब्रूमरनुं पुस्तक छे। चौद मानसिक विरेचन ए शू छे, तो ये मानसिक उपचारनी पद्धति छे। पंदर स्वप्ननी प्रक्रिया ने ऊँग ए खाली जग्यानुं जीवंत उदाहरण छे, तो अबोध संघर्ष अचेतन मनना संघर्षो। सोळ जागृत अवस्था ने मनमां आवतो कोई विचार रोकवा अथवा आवेला विचारने दूर करवामां जे प्रयास करवो पड़े छे तेने शुं कहेवाय, तेने निरोधन अथवा दमन कहेवामां आवे छे। सत्तरमो ईड ईगो अने सुपर ईगो शुं छे, तो व्यक्तित्व बंधारणना तत्वो छे। अठार काम वृत्तिजन्य वर्तननी पाछळ रहेली शक्तिने फ्रॉइडे खाली जग्या नाम आप्युं हतुं, तो एने काम शक्ति नाम आप्युं हतुं। ओगणीस मनोजातीय विकासना केटला तबक्का छे, तो पांच तबक्का छे। वीस ईडिपस के इलेक्ट्रा ग्रंथिनी लागणी मनोजातीय विकासना कया तबक्कामां थाय छे, तो ईडिपस के इलेक्ट्रा ग्रंथिनी लागणी मनोजातीय विकासना बराबर छे, तो जे जीवनना अलग अलग तबक्काओ छे एमांथी कया तबक्कामां थाय छे एवो प्रश्न छे, तो वीसमां मां आवशे सुषुप्त अवस्था लेटेंट स्टेजमां। ए आ जे ईडिपस अने इलेक्ट्रा तमे जाणता जશો તો એનું થાય છે। 21મો પ્રશ્ન આપણે આગળ જોઈએ, તો ઈડની પ્રવૃત્તિઓ કયા સિદ્ધાંતથી પ્રેરાયેલી છે, તો ઈડની પ્રવૃત્તિઓ સુખ સિદ્ધાંતથી પ્રેરાયેલી છે। 22 ઈગો કયા સિદ્ધાંતથી કાર્ય કરે છે, ઈગો વાસ્તવિકતાનો સિદ્ધાંત છે અને વાસ્તવિકતાના સિદ્ધાંતથી કામ કરે છે ઈડ ઈગો અને સુપર ઈગો। તો 23મો પ્રશ્ન, સુપર ઈગો કઈ બાબતોથી અનુસરે છે, તો સામાજિકતા નૈતિકતા અને સંસ્કારો। 24મો પ્રશ્ન, ફ્રોઇડના મતે બાળકોની ખાલી જગ્યા કરવાની અશક્તિમાંથી ચિંતા પ્રગટે છે ઉદ્દીપકોનો પ્રતિકાર કરવાથી। 25મો પ્રશ્ન, ખાલી જગ્યા દ્વારા ઈગો એ ઈડની વૃત્તિજન્ય વાસનાઓની માગણી અને સુપર ઈગોના દબાણોથી હળવા કરી શકાય છે, તો બચાવ પ્રયુક્તોથી। 26મો પ્રશ્ન, પૃથકરણાત્મક મનોવિજ્ઞાન એલાનિટિક સાયકોલોજી નામે ઓળખાતી વિચારધારણાઓ આરંભ કોણે કર્યો હતો, તો કાર્લ ગસ્ટાવ યુંગ બરોબર, ડૉક્ટર કાર્લ યુંગે કર્યો હતો 1914માં। 27 યુંગ અને ફ્રોઇડ વચ્ચે મતભેદનો મુખ્ય મુદ્દો ખાલી જગ્યાના સ્વરૂપમાં વિશેનો હતો, તો એ બંને વચ્ચે જે મતભેદ જીવનશક્તિના મુદ્દા વિશે હતો। 28 ધ સાયકોલોજી ઓફ અનકોન્શિયસ પુસ્તક કોણે લખ્યું છે, મિત્રો ખાસ યાદ રાખજો કે આ પુસ્તક કોણે લખ્યું છે, તો યુંગે 1912માં લખેલું છે। 30મો પ્રશ્ન, યુંગે મતે કયો શબ્દ પ્રયોજ્યો છે, તો એના માટે ચિત્ત માનસ એટલે કે સાયકિક એવો શબ્દ વાપર્યો છે। 31મો પ્રશ્ન, જેમાં જીવનશક્તિ અંતર્મનના વહન કરે છે તે કયા પ્રકારનું વ્યક્તિત્વ કહેવાય, તો તેને અંતર્મુખી વ્યક્તિત્વ કહેવાય છે। 32મો પ્રશ્ન, જેમાં જીવનશક્તિ બહાર તરફ વહન કરે છે તે કયા પ્રકારનું વ્યક્તિત્વ કહેવાય, જેમાં
જીવન શક્તિ બહાર તરફ વહન કરે છે. આપણે જોયું કે બહાર તરફ વહન કરતી હોય તો એને શું કહેવાય છે, બહિર્મુખી, અને અંતર તરફ કરતી હોય તો અંતર્મુખી. આવા બે પ્રકાર છે. તો અહીંયા શું થશે, બહાર તરફ વહન કરે છે તો એને શું કહેવામાં આવશે, બહિર્મુખી. જોયું આવે કે અંદર તરફ વહન કરે છે તો અંતર્મુખી, જે શરમાળ સ્વભાવના હોય છે, જ્યારે બહિર્મુખી એ નેતાગીરી કરી શકે તેવા ગુણધર્મો અલગ અલગ આપેલ હોય છે. 33 વ્યક્તિલક્ષી મનોવિજ્ઞાન એટલે કે ઇન્ડિવિજ્યુઅલ સાયકોલોજીનો ખ્યાલ કોણે આપ્યો હતો, તો ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિલક્ષી મનોવિજ્ઞાનનો ખ્યાલ આલ્ફ્રેડ એડલરે આપ્યો હતો 1910માં, બરોબર છે, એમને આપેલ હતો. 34 એડલરનું અન્ય સૌથી મોટું પ્રદાન કયું છે, એડલરનું સૌથી મોટું પ્રદાન કયું છે, માત્ર એમને વ્યક્તિલક્ષી મનોવિજ્ઞાન તો બરોબર છે પણ એમને સર્જનાત્મક આત્મા વિશે પણ એમને માહિતી આપેલી છે. 35મો પ્રશ્ન, એડલરે ફ્રોઇડના વિચારતંત્રમાં રહેલા કામ વૃત્તિના ખ્યાલને સ્થાને કયા ખ્યાલને મહત્વ આપ્યું છે, તો મનુષ્યએ મુખ્યત્વે સામાજિક છે, એક સામાજિક પ્રાણી છે, એના વિશે ખ્યાલ આપ્યું. 36મો પ્રશ્ન, એડલરના મતે બાળકમાં ખાલી જ્યાં વર્ષ સુધીમાં તેની જીવનશૈલી રચાઈ ગઈ હોય છે, જો 4થી 5મા વર્ષ સુધીમાં તેની જીવનશૈલી રચાઈ ગઈ હોય છે. 37મો પ્રશ્ન, એડલરનો વ્યક્તિત્વ સિદ્ધાંત ખાલી જ્યાં પ્રકારના વર્ગો માટે છે, તો વ્યક્તિનિષ્ઠ પ્રકારના વર્ગો આવે છે. 38મો આપણે પ્રશ્ન જોઈએ, જીવનતંત્રવાદી સિદ્ધાંતના મુખ્ય પુરસ્કર્તા કોણ છે, તો કુર્ટ ગોસ્ટેઇન છે. 39મો, જીવનતંત્રમાં જે કંઈ થાય છે તે શક્તિનો સંચય વિતરણ, બરાબર છે, તો સંચય અને વિતરણ અને વિસર્જનના રૂપમાં હોય છે, આ ગોસ્ટેઇન કયો સિદ્ધાંત છે, તો શક્તિનું સમીકરણ. 40મો, જે સ્થિતિમાં જીવનતંત્ર સૌથી કાર્યક્ષમ સરળતાથી અને કરકસરથી કાર્ય કરે તેની સ્થિતિને શું કહેવાય, તો એને સંપૂર્ણ સમીકરણ કહેવાય છે. 41મો પ્રશ્ન, જીવનતંત્રની અસ્ફુટ શક્તિઓને પામવાની જરૂરતને શું કહેવાય છે, આત્મ સંપૂર્ણીકરણ કહેવામાં આવે છે. 42મો પ્રશ્ન, આત્મ સંપૂર્ણીકરણ માટે જીવનતંત્ર જે સૌથી ઉત્તમ સાધનો અને રીતો શોધે છે તેને ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો આત્મ સંપૂર્ણીકરણ માટે જીવનતંત્ર જે સૌથી ઉત્તમ સાધનો અને રીતો શોધે છે તેને વાતાવરણ સાથે સમાયોજનની શક્તિ કહેવામાં આવે છે. 43મો પ્રશ્ન, મનોવિજ્ઞાન અનુભવ કરતી અથવા અનુભવ કરવાની શક્તિ ધરાવતી વ્યક્તિનું વિજ્ઞાન કોણે કહ્યું, વિલિયમ સ્ટને. શીખવું એટલે વારંવારની રજૂઆતો દ્વારા જ્ઞાન મેળવવું એ કોનું વાક્ય છે, વિલિયમ સ્ટનનું. 45મો, એડવર્ડ સ્પેન્જરનો મનોવિજ્ઞાનનો ખ્યાલ એ કેવા પ્રકારનો છે, તો વ્યક્તિવાદી મનોવિજ્ઞાન છે.